Audio Jungle. મુક્ત ગુજરાતી સમાચાર વિસાવદર દ્વારા પ્રસ્તુત વિસાવદર તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા વિવિધ મુદ્દાઓ સાથે મામલતદારને આવેદનપત્ર અપાયું। વિસાવદર તાલુકા દ્વારા ગુજરાતના રાજ્યપાલ સાહેબને ઉદ્દેશીને મામલતદાર શ્રી મારફતે તાલુકા કોંગ્રેસ પરિવાર દ્વારા વિવિધ મુદ્દાઓની માંગણી સાથે ધારાસભ્ય હર્ષદભાઈ રીબડિયા, તાલુકા કોંગ્રેસ પ્રમુખ કરશનભાઈ વાડદોરિયા, શહેર કોંગ્રેસ પ્રમુખ નયનભાઈ જોશી તથા જિલ્લા પંચાયતના સદસ્ય વિપુલભાઈ પોકિયા સહિતના લોકો દ્વારા મામલતદારને આવેદનપત્ર અપાયું હતું। આજે પ્રદેશ કોંગ્રેસની સૂચનાથી તાલુકા કોંગ્રેસ પરિવાર આયોજિત લોકોને મૂંઝવતા વિવિધ મુદ્દાઓ સહિત આજે અમે મામલતદારશ્રીને આવેદનપત્ર આપ્યું છે। અનેક મુદ્દાઓ છે, જેવા કે લોકો ગરીબ માણસ આ લોકડાઉનના હિસાબે એની પાસે નાણાં નથી, તો એના લાઇટ બિલ માફ થાય, એના વેરા માફ થાય, એના બાળકોની સ્કૂલની ફી પણ સરકાર ભરી આપે। ખેડૂતોને અત્યારે એની પાસે નાણાં નથી, એને ઓટો રિન્યુ થાય, પાક ધિરાણ નવા જૂનું કરી આપે સરકાર। આવા મુદ્દાઓ સાથે આજે આવેદનપત્ર આપ્યું છે। તાત્કાલિક ધોરણે સરકારશ્રી સુધી મામલતદારશ્રી પહોંચાડે અને લોકોને એનો લાભ મળે, આવી માગણી સાથે આવેદન આપ્યું। પ્રદેશ કોંગ્રેસ સમિતિની સૂચનાથી અને તાલુકા કોંગ્રેસ સમિતિ પરિવાર દ્વારા અમારા લોકલાડીલા ધારાસભ્ય શ્રી હર્ષદભાઈ રીબડિયાની આગેવાનીમાં લોકોને મૂંઝવતા પ્રશ્નો, આજે લોકડાઉન છે દરમિયાન નાના મોટા તમામ લોકો, મધ્યમ વર્ગના લોકોથી માંડીને ગરીબ વર્ગના લોકોને 3 મહિનાનું વીજળી બિલ માફ કરવું, ખેડૂતોને જે લોન લીધી છે એને ઓટો રિન્યુ એટલે કે એમને આવતા વર્ષ સુધી રિન્યુ કરી દેવી, ચણાની કે બીજી ત્રીજી ખરીદી છે જે મોટે પાયે ખરીદી કરવી, તેમજ જે વિદ્યાર્થીઓની ફી છે એ માફ કરવી અથવા સરકાર પ્રાઇવેટ સ્કૂલોને એમની ફી ભરી દે। આવા અનેક મુદ્દે અમે મામલતદારશ્રીને રાજ્યપાલ સાહેબને મોકલવા માટે મામલતદારશ્રી મારફત એક આવેદનપત્ર આપવાનો કાર્યક્રમ રાખ્યો છે। એના અનુસંધાને આજે અમે આવેદનપત્ર આપીએ છીએ।